नमस्कार विद्यार्थी मित्रों, आज नो वीडियो छे ये धोरण 8 9 10 અને 11 આઠમાનો કદાચ બાજુમાં રાખીએ કા એ પણ બેઝિક લેવાના છે આપણે, પણ 9 10 અને 11 એમાં મહત્વની બાબત 9માં જ્યારે વિદ્યાર્થી આવે છે ત્યારે કેટલાક સૂત્રો લખેલા આવે છે અને સૂત્રો વિદ્યાર્થીઓ જાણતા હોતા નથી, તો આજે આપણે મૂળ પાયો તૈયાર કરવો છે. 9માંના સૂત્રો આવી જાય, 10માંમાં પણ આપણને મદદરૂપ થાય, અને 9માં અને 10માંનું જોવે જ્યારે વિદ્યાર્થી 11 સાયન્સમાં જાય છે ત્યારે એનું કેમેસ્ટ્રી ક્લિયર થઈ જાય છે. તો આજનો વિડીયો છે ધોરણ 9 10 અને 11માં વાળા પણ જોઈ શકશે બેઝિક કેમેસ્ટ્રી. તો મિત્રો, ગઈકાલે આપણે જે લેક્ચર 1 લીધું એમાં શું કર્યું, બધાય 1 થી 20 સુધી તત્વોના આપણે નામ તૈયાર કરી દીધા છે. હવે જે તત્વોના નામ અને સંજ્ઞા આવડતી હોય તો આપણે આજે આયનોની વાત કરીએ, અને આયન કેવી રીતે બને એ લેક્ચર 1માં આપણે સમજાવ્યું. લેક્ચર 1 જે વિદ્યાર્થીઓએ ના જોયું હોય એ પહેલા લેક્ચર 1 જોવે અને પછી લેક્ચર 2 જોવે. અને ફરીથી એકવાર આજે જે વિદ્યાર્થીઓ જોડાયેલા છે એ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે. સબસ્ક્રાઇબ કરવું એટલે જમણી બાજુ લાલ રંગનું સબસ્ક્રાઇબ લખેલું આવે એને ટચ કરવું, બ્લેક થઈ જાય અને બેલ બટન દબાવવું, એ સબસ્ક્રાઇબ થયું કહેવાય. આ વિડીયો અન્ય સુધી શેર કરી શકાય કે બીજા વિદ્યાર્થીઓ પણ આપણે આ અભ્યાસ કરી શકે અને પોતાનું બેઝિક પાકું બનાવી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે આયોનિક સંયોજનો બનાવીએ. આયોનિક સંયોજનો બનાવવા હોય તો આ જેટલી લખેલી છે એ બધા આયોનોની સંયોજકતા આપણે તૈયાર કરવી પડે. અને કેવી રીતે કરી એ આપણે લેક્ચર 1માં સમજાયા કે સંયોજકતા કેવી રીતે બને. તો આજે હું પહેલા એક એકની ચર્ચા કરીશ અને આનો ઉપયોગ કરીને આપણે સૂત્રો બનાવીશું. સમગ્ર 2-3 દિવસની અંદર દરેક વિદ્યાર્થીએ આ 2-2 વખત નોટમાં લખી દેવાનું. જે વિદ્યાર્થીઓને યાદ રહેતું નથી એ 5-5 વખત લખશે. ચલો પહેલું, જેની સંયોજકતા +1 છે કે જેના માથા ઉપર +1 છે એવા આયનો કયા મિત્રો? તો પહેલો લિથિયમ +, Li +, બીજો સોડિયમ Na+. આ બધા આયન છે, એકલો લિથિયમ નથી, આ બધા શું નામ, લિથિયમ આયન શબ્દ વપરાય, બધા આયન છે. પછી પોટેશિયમ, પોટેશિયમ ને આપણે K+ કયો છે, ફરી Li+, Na+, K+, આ એક પરમાણુઓનો સમૂહ છે. NH4+1, દાખલા તરીકે એમોનિયમ ક્લોરાઇડ ભણ્યા આપણે, એમોનિયમ બ્રોમાઇડ આવશે, તો એમોનિયમ એટલે NH4 ના ઉપર આખું +1 વિજભાર છે. એમોનિયમ કહેવાય ને Ag+, આ Ag+ એટલે મિત્રો શું છે, સિલ્વર છે. તો સિલ્વર ને શા માટે Ag કહ્યું, કારણ કે એનું લેટિન નામ છે આર્જેન્ટિન. કયું નામ છે આનું, આર્જેન્ટિન. નોંધ કરવું હોય તો કરી રાખજો, અને કહેવાય આર્જેન્ટિન, અને એના ઉપરથી આપણે Ag+ આવ્યું, આર્જેન્ટિનેટ, આર્જેન્ટિન આવ્યું, બરાબર છે. આ Cu+1 અહીંયા ધ્યાનમાં રાખવાનું છે, કોપર ની સંયોજકતા +1 છે અને કોપર ની +2 પણ છે, અહીંયા પણ જોઈ શકો છો તમે. તો કેટલાક વિદ્યાર્થીઓ થોડા મૂંઝવણમાં આવી જાય, સાહેબ એક જ તત્વને એક કરતા વધુ સંયોજકતા હોઈ શકે? તો હા, હોઈ શકે, અને એવું ડિટેલમાં આપણે 11માં ભણવાના છે, પરંતુ હાલ પૂરતું ધોરણ 9 અને 10 માટે આટલી વસ્તુ યાદ રાખીશું. જેના ઉપર માથાનો ચાર્જ ઓછો છે +1 અને આ બાજુ +2 વધારે છે, ચલો ઓછો છે અને અસ પ્રત્યય લાગે, અને કહેવાય ક્યુપ્રસ. સાંભળજો, જેનો પ્રત્યય ઓછો છે એને અસ લાગે તો ક્યુપ્રસ, અને જેનો વધારે છે ચાર્જ એને ઈક પ્રત્યય લાગે, ક્યુપ્રિક. જોજો, ક્યુપ્રસ ક્યુપ્રિક, એ પ્રમાણે આપણે ફેરસ લઈએ દાખલા તરીકે. અહીંયા મેં લીધું છે Fe+2, આ બે ની અંદર આવે તો Fe+2 જુઓ તમે, એ લોખંડ છે Fe+2, અને આ બાજુ તમે જોઈ શકો છો Fe+3, તો બંને લોખંડ છે પણ બંનેની સંયોજકતા કેવી છે, જુદી જુદી. જેની ઓછી છે એને અસ લગાવો, જેની વધુ છે એને શું લગાવો, ઈક લગાવો. ચલો ઓછી છે ફેરસ, વધુ છે ફેરિક, તો આ પ્રમાણે એક કરતા વધુ સંયોજકતા ધરાવતા આયનોનો પણ અભ્યાસ કરવાનો છે. ઓકે, આટલી વસ્તુ ક્લિયર થયા પછી આગળ વધીએ. Cu+, આ બધા જ +1 વાળા હતા, એક રહી ગયો આપણે પહેલો ભાઈ, તમને સમજાય H+, એને હાઇડ્રોજન આયન કહેવાય. કયું આયન કહેવાય મિત્રો, હાઇડ્રોજન. હવે આ બાજુ વાત કરીએ તો Be+2, યાદ કરો ગઈકાલે પરમાણુ ક્રમાંક 4 પરમાણુ ક્રમાંક Be+2 બેરિલિયમ, Mg+2 મેગ્નેશિયમ, Fe+2 ફેરસ લોખંડ, કેલ્શિયમ Ca+2 કેલ્શિયમ, Zn+2 ઝિંક,
આ બધા તત્વો જો આપણે ધ્યાનમાં ન હોય તો આજે જ આપણે એને તૈયાર કરી દેવા પડે. પછી આવ્યું લેડ પીબી પ્લસ ટુ. લેડ શા માટે પીબી લખ્યું? કારણ કે એનું લેટિન નામ છે પ્લમ્બમ અને પ્લમ્બમ ઉપરથી પીબી આવ્યું છે. એચ જી બરાબર, એચ જી પ્લસ ટુ મર્ક્યુરી. તમે નામ સાંભળ્યું હશે પારો, આપણે લેબોરેટરીની અંદર ફિઝિક્સમાં ક્યાંક જોયું હશે. આમ વાસ્તવમાં એ પોતે સઘન છે પણ એ પ્રવાહી અવસ્થામાં છે, એક અપવાદ છે. પારો જે થર્મોમીટરમાં વપરાય છે મિત્રો એ છે મર્ક્યુરી અને એને કહેવાય એચ જી. શા માટે એચ જી? એ હાઇગ્રમ એનું લેટિન નામ છે. તો કેટલાક તત્વો આજે પણ એના લેટિન નામથી જાણીતા છે. આ એચ જી પ્લસ ટુ, આ થઈ ગયો મર્ક્યુરી. ત્યાર પછી આવે છે પ્લસ ત્રણ વાળા, કે જેની સંયોજકતા પ્લસ ત્રણ છે. આ જો એલ્યુમિનિયમ જેના માથા ઉપર શું છે પ્લસ ત્રણ. આ ચાર્જ બહુ જ અગત્યનો છે, એ ચાર્જને બદલી ના શકાય, એટલે ફિક્સ જ ચાર્જ છે, એટલે એ બરાબર યાદ રાખવાનું છે. પાછું ફેરિક આવ્યું એફી પ્લસ ત્રણ, બોરોન બી પ્લસ ત્રણ, આ બોરોન થઈ ગયો. મિત્રો આ ધન આયન, ધન આયનની વાત કરીએ આપણે. જ્યારે નેગેટિવ આયન આવશે, ઋણ આયન આવશે, તો એ વખતે એના ઉચ્ચાર બદલાશે થોડા થોડા. હવે કેવી રીતે ઉચ્ચાર બદલાય? દાખલા તરીકે એક્લોસિયલ હોય તો આપણે ક્લોરિન કહીએ છીએ, પણ જ્યારે એના માથા ઉપર માઇનસ વન આવે, આ માઇનસ વન વાળા લીધા છે મેં બધા, તો એને કહેવાય ક્લોરાઇડ. શું કહીશું? ક્લોરાઇડ. પ્રત્યય બદલાઈ ગયો. ચલો બી આર માઇનસ બ્રોમાઇડ, એફ માઇનસ ફ્લોરાઇડ, ફરીથી સી એલ માઇનસ ક્લોરાઇડ, બી આર માઇનસ બ્રોમાઇડ, આઈ માઇનસ આયોડાઇડ, ઓ એચ માઇનસ. કેટલીક વખત આપણે હાઇડ્રોક્સાઇડ શબ્દ પાસે સાંભળીએ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાંભળીએ છીએ, ચોકડીમાં છે બધામાં. તો OH માઇનસ છે, એની વેલેન્સી ઉપર શું છે? માઇનસ ચાર્જ છે. બરાબર ધ્યાનમાં રાખજો, આ માઇનસ છે, એના હાઇડ્રોક્સાઇડ કહેવાય, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ વગેરે. એનો થ્રી માઇનસ વન અને કહેવાય નાઇટ્રેટ. બોલો શું કહીશું? નાઇટ્રેટ. અને જો ત્રણની જગ્યાએ બે હશે એનો ટુ માઇનસ, તો એનો ઉચ્ચાર બદલાઈ જશે નાઇટ્રાઇટ. ફરી એકવાર બધા, સીએલ માઇનસ વન ક્લોરાઇડ, બીઆર વન બ્રોમાઇડ, એફ માઇનસ ફ્લોરાઇડ, આઈ માઇનસ આયોડાઇડ, ઓએચ માઇનસ હાઇડ્રોક્સાઇડ, એનો થ્રી માઇનસ નાઇટ્રેટ, એનો ટુ માઇનસ નાઇટ્રાઇટ. આ બધા માઇનસ વન, કે જેની સંયોજકતા કેટલી છે, ઉપર ચાર્જ કેટલો છે? માઇનસ વન વાળા છે. માઇનસ ટુ ની વાત કરીએ છીએ મિત્રો. વારંવાર આવે છે કાર્બોનેટ, તો સીઓ થ્રી માઇનસ ટુ બરાબર તૈયાર કરી દેજો, કાર્બોનેટ. ત્યાર પછી આવે છે સલ્ફેટ, એસઓ ફોર માઇનસ ટુ. ત્યાર પછી આવે છે અહીંયા ફોર છે, અહીંયા થ્રી છે, એસઓ થ્રી માઇનસ ટુ, તો અહીંયા સલ્ફેટ, અહીંયા આઈ થઈ ગયું સલ્ફાઇટ. હવે આ બે અગિયારમાં આવે છે, પણ છતાં પણ જોઈ લઈએ. સીઆરઓ ફોર માઇનસ ટુ ક્રોમેટ. બોલો સીઆરઓ ફોર માઇનસ ટુ ક્રોમેટ, પીળા રંગનો હોય. અને ડાયક્રોમેટ બે વખત છે, સીઆર ટુ ઓ સેવન માઇનસ ટુ, એને કહેવાય ડાયક્રોમેટ. ક્લિયર આટલા સુધી? બે થોડા અક્ષર નાના છે, બરાબર પોસ્ટ કરી દેજો વિડીયોને, થોડો ઝૂમ કરશો એટલે તમારા અક્ષર દેખાશે, કદાચ નાના પડતા હોય તો. ઓ માઇનસ ટુ ઓક્સાઇડ, અને એસ માઇનસ ટુ નું શું કહેવાય? સલ્ફાઇડ. ચલો ઓ માઇનસ ટુ સલ્ફાઇડ, આટલા અગત્યના છે. કાર્બોનેટ સીઓ થ્રી માઇનસ ટુ, સલ્ફેટ એસઓ ફોર માઇનસ ટુ, આ ક્લિયર થઈ જવું જોઈએ આપણે, બરાબર છે. એક માઇનસ વનમાં આ બાજુ રહી ગયા થોડા, સીએન માઇનસ વન સાયનાઇડ માઇનસ વનમાં. એમએનઓ ફોર નામ સાંભળ્યું હશે, પોટેશિયમ પરમેંગેનેટ, તો મેંગેનેટ પરમેંગેનેટ અહીંથી આવ્યું છે, પરમેંગેનેટ એમએનઓ ફોર માઇનસ કહેવાય. બાયકાર્બોનેટ પણ કહેવાય, અને હાઇડ્રોજન કાર્બોનેટ પણ કહેવાય, જે ખાવાના સોડા આવે એને એસ સીઓ થ્રી સૂત્ર બનાવવાના છીએ આપણે, આને કહેવાય ખાવાના સોડા હાઇડ્રોજન કાર્બોનેટ, અથવા એને બાયકાર્બોનેટ, પણ હવે અત્યારે હાલ શું કહીએ છીએ આપણે? હાઇડ્રોજન કાર્બોનેટ. સીએસસી સી ડબલ ઓ એસિટેટ કહીશું. તો માઇનસ વન વાળા થઈ ગયા, માઇનસ ટુ વાળા થયા, માઇનસ ત્રણ વાળા બે ત્રણ જ યાદ રાખીએ આપણે. બહુ જ અગત્યનો પીઓ ફોર માઇનસ ત્રણ ફોસ્ફેટ. શું કહીશું? પીઓ ફોર માઇનસ ત્રણ, મોટા ભાગના ખાતરો એની અંદરથી બને છે ફોસ્ફેટ. પી માઇનસ ત્રણ ફોસ્ફાઇડ. બોલો પી માઇનસ ત્રણ ફોસ્ફાઇડ, અને એન માઇનસ ત્રણ નાઇટ્રાઇડ. મિત્રો આટલી વસ્તુ તમને આવડતી હોય ને તો તમારે કોઈ પણ આયનિક સૂત્ર બનાવતા આવડી જશે, આટલી આપણી બેઝિક જરૂરિયાત છે. અને કેટલીક વખત આપણને કેમેસ્ટ્રી હાર્ડ લાગે છે, દસમામાં આવીએ ભાઈ કેમેસ્ટ્રીના ત્રણ કે પાંચ ચેપ્ટર હોય નવમાં કે દસમામાં, તો આપણને થોડીક આમ પરસેવો લાગે કે આપણને ક્યાંથી આવી ગયું. પણ હવે જ્યારે તમે આ લેક્ચર જોશો ને, તો તમારું એકદમ બેઝિક ક્લિયર થઈ જશે, બરાબર છે. હવે આપણે બનાવીએ છીએ એના ઉપરથી આયોનિક સૂત્રો, જોઈએ ચેક કરીએ.
પહેલું મારે બનાવવાનું છે સાંભળજો અમારે કોઈ પણ તમે કહેશો એ પ્રમાણે આને લઈશું દાખલા તરીકે હું એન એ પ્લસ લઉં છું અહીંયા મેં લીધો એન એ પ્લસ જોજો મોટા અક્ષરે લખું છું દાખલા તરીકે આ એન એ પ્લસ અને અહીંયાથી કોઈ પણ મેં એક ધન અહીંયા લીધો અહીંયા તમે સીએલ માઇનસ લઈ લો આ સીએલ માઇનસ તમારે પહેલા શું કરવાનું છે બરાબર ધ્યાનમાં રાખી લો ઉપરનો ચાર્જ ગણતા શીખવાડ દઉં ઉપરનો ચાર્જ કેટલો છે મિત્રો પ્લસ વન અહીંનો ચાર્જ કેટલો છે માઇનસ વન બંનેનો સરવાળો કરવાનો પહેલો નિયમ બંનેનો સરવાળો કરવાનો જો સરવાળો શૂન્ય થઈ જાય એટલે તટસ્થ થઈ જાય તો બંનેને ચોંટાડી દેવાના ફેવી સ્થિતિ ફેવી પ્રક્રિયા આવે છે ને ફેવી પીકને ચોંટાડી દેવાના બરાબર એનો મતલબ બંનેને જોઈન્ટ કરી દો સૂત્ર તૈયાર થઈ જાય ક્યારે જ્યારે બંનેના વીજભાર સમાન થાય ત્યારે અને ન થાય તો કરવા પડશે એ પણ ઉદાહરણ જોઈશું આપણે ચલો ફરી એક વાર મેં લીધું એન એ પ્લસ સીએન માઇનસ આ બંને પ્લસ વન માઇનસ વન સરવાળો કરો બંને સરખા છે ઝીરો થાય છે તો સીધું મેં લખી નાખ્યું એન એ સી એલ તો આપણું સૂત્ર તૈયાર થઈ ગયું એન એ સી એલ એન એ એટલે સોડિયમ નામ જોઈ લો એન એ એટલે સોડિયમ અને આને ક્લોરીનની વાંચવાનું પછી સીએલ માઇનસ એટલે શું વાંચીશું ક્લોરાઇડ ક્લોરાઇડ તો આ તમારું ક્લિયર થઈ ગયું સોડિયમ ક્લોરાઇડ કોઈ ગોખવાની જરૂર નહીં બરાબર ચલો બીજું લઈ ગયા મેં બીજું આપેલું પછી બીજું લીધું મોટા અક્ષરે લખું છું કે પ્લસ વન તમે કોઈ પણ બોલો બી આર માઇનસ વન લઈએ આપણે આ બી આર માઇનસ વન ચલો વિદ્યાર્થી મિત્રો ઉપર સરવાળો કરો વીજભારનો શૂન્ય થાય છે પ્લસ વન માઇનસ વન હા તો ફિક્સ કરી દો બંનેને ભેગા કરી દો કે બી આર નામ લખીશું પોટેશિયમ બ્રોમાઇડ ખ્યાલ આવે છે બધાને આ બંનેને ભેગા કરી દીધા હવે કોઈ કહેશે મારે છે આમાંથી તમે એમ કરો એન એચ ફોર લઈ આવો ચલો ભાઈ એન એચ ફોર લઈએ આપણે તો એન એચ ફોર પ્લસ વન વત્તા તમે ઓ એચ માઇનસ લઈ લો ઓ એચ માઇનસ વન તો બની ગયું સૂત્ર આપણી પાસે એન એચ ફોર ઓ એચ કારણ કે માઇનસ ને હવે આ ચાર પોતાના છે ચાર્જ ગણવાનો નથી આનું ચાર પ્લસ ચાર કોઈ ના કરે પ્લસ વન જ ગણાય માઇનસ વન ઝીરો થઈ ગયો તો આને સૂત્રનું નામ અપાય એમોનિયમ તરત જ આનું નામ આપણે તૈયાર કરેલું છે હાઇડ્રોક્સાઇડ એમોનિયમ હાઇડ્રોક્સાઇડ તો આ બધા એવા આયનો હતા કે જેમાં ધન આયન અને ઋણ આયનનું પ્રમાણ 1:1 નું જ હતું ચેક કરો બધા બધામાં જો 1:1 જ છે બધા તો આ બધા જે હતા એ 1:1 વાળા હતા ઉપર વિદ્યાર્થી કેવો થઈ જતો મિત્રો શૂન્ય થઈ જતો હતો એટલે સીધા જ આ મૂકી દેવાના આપણે ક્લિયર ઘણા બધા બની શકે હોમવર્ક પર તો બનાવવાના છે કોઈ કહેશે મારે એજી પ્લસ લેવો છે ચલો ભાઈ એજી પ્લસ લઈએ પછી કહેતા એમાં મારે લેવો છે સીએલ માઇનસ તો સીએલ માઇનસ લઈએ સરવાળો પ્લસ માઇનસ શૂન્ય થાય છે બંનેને ભેગા કરી દઈએ તો એજી સીએલ બની ગયેલો સિલ્વર ક્લોરાઇડ ક્લિયર એટલે સુધી તો અમે ફક્ત પ્લસ વન વાળાની વાત કરી હવે એનાથી આપણે આગળ વધવાના છીએ થોડી જગ્યા પડે એટલે પોસ્ટ કરીને એને શું કરી દેવાનું સ્ક્રીનશોટ કરી દેવાનો એટલે તમારું એ સેવ થઈ જાય અને પછી એને તમે શાંતિથી લખી શકો હવે આપણે બીજા જોઈએ આના કરતાં થોડાક વિશિષ્ટ બરાબર પ્લસ ટુ વાળા લઈએ આપણે અને પ્લસ ત્રણ વાળા પણ લઈએ તો હવે લઈએ છીએ થોડાક આગળ વધીએ એનાથી ફરી પર જોઈ લેજો બધા હવે આગળ વધીએ આપણે મારી પાસે હવે કે પ્લસ વન લઉં છું કે પ્લસ વન આપણે ઘણા બધા સૂત્રો બનાવે છે આજે આ કે પ્લસ વન લીધો મેં આ કે પ્લસ વન અહીંયા લીધો મેં સીઓ થ્રી માઇનસ ટુ આવું લખવું એટલે પેલા ક્લિયર થવું જોઈએ સીઓ થ્રી માઇનસ ટુ ને શું કહેવાય તો પેલું આપણે પાંચ વખત લખવાનું છે પાછું કાર્બોનેટ જો આ લખશો આ બધું રો મટીરિયલ છે રો મટીરિયલ હોય તો જ વસ્તુ બને આપણે ઘરે શીરો બનાવવો હોય ને આપણા ઘરે લોટ પણ ના હોય ભડકોઈ ના હોય ઘી ના હોય તો શીરો બને મિત્રો ના તો આ બધું રો મટીરિયલ છે આ આવડતું હોય તો પ્રોડક્ટ બને એટલે ઘરે બરાબર આજે મહેનત કરીને આ કામ કરી દેવાનું છે સેકન્ડરી વાળા માટેનો જ વિડીયો છે ધ્યાનમાં રાખજો ખાસ હું ભણાવું છું 11-12 સાયન્સની અંદર ડોક્ટર મનીષ પંડ્યા જૈનાચાર્ય વિદ્યાલય હિંમતનગર 11-12 સાયન્સમાં ભણાવતો હોવા છતાં શા માટે ભણાવું છું કે તમે 11 અને 12માં આવવાના છો વિદ્યાર્થીઓને કઈ તકલીફ પડે છે મને ખબર છે તો શા માટે આપણે 9માંથી તૈયાર ના કરી દઈએ બરાબર તો 9માંથી આપણું બેઝિક ચાલુ થયું છે હવે હું લઉં છું કે પ્લસ વન અને સીઓ થ્રી માઇનસ પહેલી શરત કઈ શરત છે આપણી કે ઉપરનો વીજભાર કેવો થવો જોઈએ સરખો ચેક કરો આનો વીજ માઇનસ ટુ છે આનો કેવો છે પ્લસ વન સરખો છે ના તો સરખો કરવા માટે શું કરવાનું કોકે સાહેબ અહીં પ્લસ ટુ લખી દો તો ના લખાય ભાઈ એનો ચાર્જ ના બદલાય
એને તમારે ગુણાકાર કરવો હોય તો તમારે આગળ બે વડે ગુણી નાખવા પડે આ બે વડે ગુણ તો જો બે એકા બે ક્રોસમાં ગુણાકાર થાય બે ગુણ્યા પ્લસ વન બે ગુણ્યા પ્લસ વન તો અહીંયા કેટલો થઈ ગયો પ્લસ ટુ આ પ્લસ ટુ થયો અને આ માઇનસ ટુ થયો હવે ઝીરો થઈ ગયો પડી ખબર અહીંયા કોઈ ચાર્જ બદલે નહીં હવે તમારી પરિસ્થિતિ કેવી થઈ જોઈએ હવે પોટેશિયમ કેટલા થાય બે તો હવે તમે લખી શકો છો કે ટુ સીઓ થ્રી આ તૈયાર થઈ ગયું તમારું સૂત્ર આને કહેવાય પોટેશિયમ પોટેશિયમ પછી આને ખબર છે કાર્બોનેટ તો તૈયાર થયું આપણું પોટેશિયમ કાર્બોનેટ ક્લિયર તો પહેલા વીજભાર શું કરવાનો સંતુલિત કરવાનો કોઈ એમને ખબર ના પડે કદાચ તો કેટલાક કિસ્સાની અંદર આવું થઈ શકે જોજો આ કે પ્લસ વન સીઓ થ્રી માઇનસ ટુ આ બગડા નહીં લઈ જાઓ એકડા નહીં લઈ જાઓ હવે એકડો એ લઈ જાય એકડા તો લખાય નહીં કઈ એકડો આ કઈ લખાય નહીં સમજણ પડી જાય એક જ છે કે લખી નાખ્યો તો આ બગડો લઈ લઈ દો બે અહીં લઈ દો એ કઈ લઈ દો તો અહીંયા મેં આ બે લખી દીધા એ ટુ અને પછી સીઓ થ્રી માં એક લખી તો લખવાની જરૂર નથી તો સૂત્ર જો તૈયાર થઈ ગયો તો આ પ્રમાણે શું કરીએ છીએ ચોકડી ગુણાકાર કરીએ છીએ આ પ્રમાણે ચોકડી ગુણાકાર કરવાથી પણ આવી શકે છે ક્લિયર હવે જોઈએ બીજું હવે મારી પાસે દાખલા તરીકે એ એલ પ્લસ ત્રણ તમારે જ કહેવાનું છે એ એલ પ્લસ ત્રણ સી એલ માઇનસ વન શું કરીશ બોલો ઉપર માથા ઉપર વીજભાર જુઓ એલ્યુમિનિયમના માથા ઉપર કેટલો વીજભાર છે તો બધા કહેશે ભાઈ આમ ખબર છે પ્લસ ત્રણ સી એલ નો કેટલો છે માઇનસ વન ઝીરો થતો નથી તો કોના વડે કેટલા વડે ગુણીશું અને અહીંયા વાદળી અક્ષરે લખું છું ત્રણ વડે ગુણો તો ત્રણ ગુણ્યા માઇનસ વન અહીંયા માઇનસ ત્રણ થયો અને આ પ્લસ ત્રણ શૂન્ય થઈ ગયું હવે સૂત્રો બનાવી દો હવે તમારું સૂત્ર તૈયાર થઈ ગયું એ એલ સી એલ થ્રી આને કહેવાય એલ્યુમિનિયમ આને કહેવાય એલ્યુમિનિયમ ક્લોરાઇડ શું કહીશું આપણે એલ્યુમિનિયમ ક્લોરાઇડ તૈયાર થઈ ગયું આ રીત પણ કરી શકાય તમારી પાસે એ એલ પ્લસ ત્રણ છે અહીંયા સી એલ માઇનસ વન છે એકડો અહીં લઈ જાઓ તગડો અહીં લઈ જાઓ તો બની જાય સૂત્ર એ એલ સી એલ થ્રી ચેક કરો ત્રણ અહીંયા લયા એક અહીંયા લયા એક લખી શકાય નહીં મિત્રો આવડ્યું કે ના આવડ્યું આવડી જાય કેમ ના આવડે બરાબર તો આપણે ગોખવાની મુક્તિ મેળવી લઈએ એમાંથી નીકળી જઈએ એના માટે તમારે આ વસ્તુઓ તમારે તૈયાર કરી દેવાની છે પાછા બીજા થોડાક લઈ લઈએ આપણે બરાબર છે આટલું ઉતાર દેજો હું જેમ જેમ લખતો જઉં એટલે તમારે શું કરવાનું વિડીયો પોઝ કરી દેવાનું પછી લખી દેવાનું કારણ કે તમારા હાથમાં છે રિમોટ કંટ્રોલ કે સાહેબને ઉભા રાખવા સાહેબને દોડાવવા આવડી ગયો તો ફોરવર્ડ કરી દેવું બરાબર છે હવે આપણે આગળ વધીએ હવે લઈએ છે કે જેમાં બંને સમાન છે દાખલા તરીકે સમાન વાળા પણ પ્લસ ટુ વાળા લઈએ આપણે મારી પાસે છે આને તમે બોલો શું કહેવાય આને કહેવાય એમ જી પ્લસ ટુ મિત્રો ધ્યાનમાં રાખજો વત્તા આને કહીશું સીઓ થ્રી માઇનસ ટુ તો આપણે આ બીજાને મેગ્નેશિયમ કહેવાય અને કાર્બોનેટ કહેવાય સૂત્ર તૈયાર થઈ ગયું છે મેગ્નેશિયમ કાર્બોનેટ હવે ઉપર વીજભાર જુઓ ઉપર પ્લસ ટુ માઇનસ ટુ સરવાળો કરો શૂન્ય થાય છે હા તો ચોકડી ગુણાકાર કરવાની જરૂર નથી ચોકડી ગુણાકાર ક્યારે કરવાનો જ્યારે બંનેની સંયોજકતા જુદી જુદી હોય ત્યારે જો સરખી હોય ત્યારે ફિક્સ જ કરી દેવાનું ફેવિકોલ ફેવિકિક ચોટાડ દો બંનેને ચોટાડ દઈએ આપણે ચલો ભાઈ આવી જાઓ તો સીધું થઈ ગયું એમ જી સીઓ થ્રી લો કોઈ આપણે સીધું કારણ કે પ્લસ માઇનસ ટુ ઓટોમેટિક ઝીરો થાય છે તો આને કહેવાય મેગ્નેશિયમ કાર્બોનેટ આને કહેવાય મેગ્નેશિયમ કાર્બોનેટ બરાબર હવે બરાબર ધ્યાનમાં રાખજો ખાસ તમારે મને કહેવાનું છે મારી પાસે અહીંયા છે એન એ પ્લસ વન એન એ પ્લસ વન છે અહીંયા એસઓ ફોર માઇનસ ટુ છે ચલો વિચારો થોડીક વાર વિચાર લો તમે પોસ્ટ કરીને જાતે બનાવો શું થાય છે ચેક કરીએ આપણે એક આપણી પાસે એન એ પ્લસ છે એક એસઓ ફોર માઇનસ એટલે એક બને છે સોડિયમ સલ્ફેટ બનશે ચલો સોડિયમ સલ્ફેટનું સૂત્ર આપણે બનાવીએ છીએ અહીંયા ચેક કરો અહીંયા પ્લસ વન છે અહીંયા માઇનસ ટુ છે કોના કેટલા વડે ગુણીશું તો આપણે અહીંયા ચેક કરીએ છીએ કે અહીંયા માઇનસ ટુ છે પ્લસ વન છે શૂન્ય થતું નથી બે વડે ગુણી લો એટલે એને ટુ કરી દેવાના એરો એને ટુ આ થઈ ગયો એસ ઓ ફોર આ બની ગયું સોડિયમ સલ્ફેટ નામ પણ નીચે લખતા રહેવાનું છે આ થઈ ગયું સોડિયમ સલ્ફેટ બરાબર છે આ થઈ ગયો સોડિયમ સલ્ફેટ આ બે જુદી છે તો ચોકડી ગુણાકાર પણ થઈ શકે એન એ પ્લસ વન અહીંયા લખું છું એસઓ ફોર
माइनस टू एक एक लाइ दो तो सूत्र बनी गयु तुम्हारी पास एन ए टू एसओ फोर तो चौकड़ी गुणाकार क्यारे करवानी फरी एकवार जारे बन्ने ना विजभार अलग अलग होय ता तमारे चौकड़ी गुणाकार करी शकाय अने सरखा होय तो एक बीजाने शुं कर देवाना फाइव फिफ्ट थी जोड़ी देवाना क्लियर हवे पाछा ए नथी पण एटला बधा उदाहरणो छे के आमांथी 100 सूत्रो पण बनावी शको मित्रो 11 मां में तो 100 थी ऊपर बनावी शके छे 150 आपणे लिमिटेड ज बनावा छे आपणी पासे आटला आयनो छे जेम जेम आगळ वधीशुं एम थोड़ा आयनो वधता जशे बराबर हवे जोईए बीजुं હવે આપણી પાસે થોડુંક આનાથી થોડાક વિશિષ્ટ જઈએ આપણે મારી પાસે આવું છે કે સી એ પ્લસ ટુ લઉં છું આ બહુ અગત્યનું આવ્યું પાછું સી એ પ્લસ ટુ દેખાય છે બધાને પીઓ ફોર માઇનસ ત્રણ બોલો આવું આવી ગયું સી એ પ્લસ ટુ અને કેલ્શિયમ કહેવાય અને ફોસ્ફેટ કહેવાય સૂત્ર તો તૈયાર થઈ ગયું આપણું કેલ્શિયમ ફોસ્ફેટ સી એ પ્લસ ટુ પીઓ ફોર માઇનસ ત્રણ હવે અહીંયા માઇનસ ત્રણ ચાર્જ છે અહીંયા પ્લસ ટુ તો શું કરીશું કોને કેટલા વડે ગુણીશું તો ગણિત આપણને આવડે છે અહીંયા હું ત્રણ વડે ગુણું બ્લુ રંગ વાળું પૂછું ત્રણ દુ છ થાય ત્રણ ત્રણ ગુણ્યા પ્લસ ટુ આ પ્રમાણે ગુણા કરવાનો છે ત્રણ ગુણ્યા પ્લસ ટુ બરાબર મને પ્લસ છ મળ્યા અને અહીંયા હું બે વડે ગુણું તો બે ગુણ્યા માઇનસ ત્રણ એ પણ માઇનસ છ થઈ ગયા પ્લસ છ માઇનસ છ ઉડી ગયા તો બની ગયું સૂત્ર આપણું તો કોને આને સી ને ત્રણ વડે ગુણવાના છે તમારે આને સી ને કેટલા વડે ગુણશો તમે CA 3 વડે અને PO4 આખો સમૂહ છે કૌંસમાં લખવાનો અને બે બાર લખવાના છે તો આ બે બાર થઈ ગયા તો આને કહેવાય કેલ્શિયમ ફોસ્ફેટ શું થઈ ગયું કેલ્શિયમ આ બની ગયો કેલ્શિયમ આ ફોસ્ફેટ બરાબર અને ચોકડી ગુણાકાર કરવો તો થઈ શકે પાછો આપણી પાસે તો સગવડતા છે જ CA પ્લસ 2 PO4 આ માઇનસ 3 થઈ ગયા ત્રણ આઈ લાવી દો બે આઈ લાવી દો જો એકદમ ક્લિયર થાય ત્રણ આઈ લાવી દો તો સૂત્ર થઈ ગયું સી એ થ્રી અને પીઓ ફોર આ આ ટ્વાઇસ થઈ ગયું ઓકે તો આ પ્રમાણે પણ આપણે બેલેન્સ કરીને અથવા ચોકડી ગુણાકારથી સૂત્રો બનાવી શકીએ છીએ હજી થોડાક બીજા વિશિષ્ટ લઈએ તો દાખલા તરીકે આપણી પાસે બીજા કોઈ છે આપણે બીજું કંઈક સૂત્ર બનાવવું છે મારે ખાવાના સોડાનું સૂત્ર બનાવવું છે અને ધોવાના સોડાનું સૂત્ર બનાવવું છે હવે ખાવાના સોડાનું સૂત્ર બની જશું જોજો બરાબર પહેલા તમારે એન એ પ્લસ લેવાનો છે એમાં તમારે નાખવાનું છે બાય કાર્બોનેટ અથવા હાઇડ્રોજન કાર્બોનેટ અહીંયા જુઓ આ રહેવા અહીંયા હાઇડ્રોજન કાર્બોનેટ લખ્યો છે હાઇડ્રોજન કાર્બોનેટ અમે લખ્યું એસ સી ઓ થી માઇનસ વન જો પ્લસ વન માઇનસ વન સરખા છે જોઈન કરી દઈએ તો બની ગયો આપણી પાસે એન એ એચ સી ઓ થ્રી કહેવાય સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ બરાબર આને કહેવાય ખાવાના સોડા અને નોંધ કરવો તો કરતો સૂત્ર આ થઈ ગયું ખાવાના સોડાનું સૂત્ર શા માટે ખાવાના સોડા આપણે એનો ઉપયોગ કરીએ છીએ કોઈ બી વસ્તુ આપણે પોચી બનાવી હોય તો એની અંદર શું નાખીએ છીએ ખમણ ઢોકળા તો આની અંદર શું નાખીએ છીએ સોડિયમ બાયકાર્બોનેટ હાઇડ્રોજન કાર્બોનેટ પણ કહેવાય છે ત્યાર પછી આવે છે બીજું આપણે ધોવાના સોડાનું સૂત્ર બનાવીએ ચલો ધોવાના સોડાનું સૂત્ર બનાવવું હોય તો મેં લખ્યું ધોવાના સોડા તો મેં લખ્યું પહેલો એન એ પ્લસ વન પ્લસ મેં લખ્યું સીઓ થ્રી માઇનસ ટુ જોઈએ આપણે વિધભાર સરખો થાય છે ના શું કરીશું અને બે વડે ગુણી નાખીશું અથવા ચોકડી ગુણાકાર કરીશું આ બની ગયો એન એ ટુ સીઓ થ્રી એને કહેવાય ધોવાના સોડા બરાબર તો આ પ્રમાણે આપણે અસંખ્ય સૂત્રો બનાવી શકીએ છીએ મારી પાસે છે એ એલ પ્લસ ત્રણ અને હું બનાવું છું OH માઇનસ સાથે પ્રક્રિયા કરું છું આમ તરત જ ખબર પડી જાય એ પ્લસ ત્રણ છે માઇનસ વન છે ત્રણ વડે ગુણી દો અથવા ચોકડી ગુણાકાર કરો તો બની ગયો એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ આ મિત્ર તૈયાર થઈ ગયો કોકને સોડિયમ હાઇડ્રોક્સાઇડ બનાવો છો ભાઈ ચલો સોડિયમ હાઇડ્રોક્સાઇડ તો એન એ પ્લસ વન પ્લસ ઓ એચ માઇનસ આ બની ગયો એન એ ઓ એચ કે કોસ્ટિક સોડા તરીકે પણ જાણીતો છે આ NaOH પ્લસ 1 માઇનસ 1 0 થઈ ગયો આ NaOH કેટલા બધા સૂત્રો બને ખાલી ટ્રીક આપણને આવડવી જોઈએ જો ટ્રીક આવડી જશે અને આટલા તમારી પાસે તૈયાર હશે તો બધા ઘણા બધા બની શકે એટલે છેલ્લે એક ક્રોમેટ વાળા થોડા બનાવી દઈએ આપણે અને પછી હું 10 સૂત્રો તમને હોમવર્કમાં આપું છું એ તમારે જાતે લખીને તૈયાર કરી દેવાના બી આને બનાવ્યા સૂત્રો બરાબર છે તો હવે થોડાક હજી બની દઈએ અને પછી આપણે તમને હોમવર્ક આપ્યા છે હોમવર્કમાં તમે કામ કેટલું કરશો
એ આપણે જોઈશું, તમારા સરને પણ બતાવી શકશો કે આપણે સૂત્રો બનાવ્યા છે બરાબર. હવે હું પહેલું લઉં છું દાખલા તરીકે, બનાવું છે મારી પાસે k પ્લસ વન, આને કહેવાય CrO ફોર માઇનસ ટુ. બોલો શું કહીશું, ક્રોમેટ કેવો છે, ક્રોમેટ માઇનસ ટુ પ્લસ વન, કેટલા વડે ગુણીશું, બે વડે ગુણી નાખો, પ્લસ બે માઇનસ બે શૂન્ય થઈ ગયા, એરો કરો અને સૂત્ર બની ગયું કે ટુ CrO ફોર, જેનું સૂત્ર છે પોટેશિયમ ક્રોમેટ. શું નામ છે બેટાનું? પોટેશિયમ ક્રોમેટ. અને જો કદાચ તમારી પાસે આવું હોય કે પ્લસ વન, કદાચ સીઆર ટુ પોસે વન માઇનસ ટુ હોય, અને ડાયક્રોમેટ કહેવાય, બે વડે ગુણી નાખીએ આપણે, કે ટુ સીઆર ટુ પોસે વન, આનું નામ છે પોટેશિયમ, પોટેશિયમ ડાયક્રોમેટ. બરાબર. તો આ પ્રમાણે જે સૂત્ર બનાવવા હોય બનાવી શકીએ, હજી બનાવીએ આપણે પોટેશિયમ પરમેંગેનેટનું. તો પોટેશિયમ એટલે કે પ્લસ વન એમ એનો ફોર માઇનસ વન, બે પ્લસ માઇનસ શૂન્ય છે, જોઈન કરી દઈએ તો બની ગયું આપણી પાસે કે એમ એનો ફોર. આ થઈ ગયું પોટેશિયમ, પોટેશિયમ પરમેંગેનેટ, પરમેંગેનેટ. ક્લિયર. તો આ પ્રમાણે મિત્રો આજનું કામ આપણે અહીંયા પૂર્ણ કરી દીધું, કે ભાઈ સૂત્રો બનાવતા શીખી ગયા. હવે હું અહીંયા હોમવર્ક લખી દઉં છું, ત્યાં સુધીમાં તમે આટલું વસ્તુ સેવ કરો, લખો, એટલામાં હું તમારા 20 સૂત્રો અહીંયા લગભગ જેટલા બોર્ડ ઉપર માસે એટલા તમારા હોમવર્કમાં આપી દઉં છું. મિત્રો ખ્યાલ આવી ગયો બધાને? તો આ પ્રમાણે આની અંદર પહેલાં નોંધ કરી દો, પછી આગળ વધી જાઓ. આ તૈયાર થઈ ગયું મિત્રો તમારા માટેનું હોમવર્ક. મેં 20 સૂત્રો બનાવવા આપેલા છે, એક ખાલી કહી દઉં દાખલા કે પહેલું સીયુ પ્લસ ટુ વત્તા એસઓ ફોર માઇનસ ટુ. તમે જાણો છો કોપરની બે અવસ્થાઓ છે, સીયુ પ્લસ ટુ અને સીયુ પ્લસ વન. તો આને નાનું હોય ને અસ, મોટાને ઈક, તો આ ક્યુપ્રિક સલ્ફેટ પણ કહેવાય, અને સાદું તમે કોપર સલ્ફેટ લખશો તો પણ ચાલશે. તો આ બની જશે કોપર સલ્ફેટ પ્લસ ટુ માઇનસ ટુ, ઝીરો થાય છે, અને સ્ટીક કરી દેજો, ચોટાડી દેજો, એ સૂત્રો તૈયાર થઈ જશે. એટલે આ 20 સૂત્રો તમારા હોમવર્કમાં કરવાના છે, કાલે થોડાક સોલ્વ કરીશું. અને આવતીકાલે મિત્રો આપણે જવાના છે પરમાણ્વીય દળ, આણ્વીય દળ એટલે કે મોલર દળ શોધવાના, દાખલા જેવું પણ કામ કરવાના છે, પણ એ પહેલાં આટલી વસ્તુ ક્લિયર કરી દેવાની. ફરીથી એકવાર બધાને મજા આવી સૂત્રોની, તો આ પ્રમાણે કામ કરીશું તો આપણું કેમિસ્ટ્રી કેવું થઈ જશે, એકદમ ઇઝી થઈ જશે. મિત્રો અત્યારથી શરૂઆત કરીએ, 9-10 અને તમારું કેમિસ્ટ્રી એકદમ પાવરફુલ થશે. મિત્રો ચેનલ ગમી હોય તો ફરીથી જમણી બાજુ લાલ અક્ષરનું સબસ્ક્રાઇબ લખેલું આવશે અને સ્પર્શ કરીશું. જ્યારે જ્યારે વિડીયો આપણા હાથમાં આવે ત્યારે નીચેની બ્લુ લાઈન હશે, બ્લુ લાઈનને ટચ કરવાની છે. અહીંયા હું તમારે ફોરવર્ડ કરીશ વિડીયો, તો બ્લુ લાઈન ઉપર ટચ કરશો એટલે તમારે જમણી બાજુ સબસ્ક્રાઇબ લખેલું આવી જશે, એને ટચ કરવાનું છે. અથવા યુટ્યુબ ઉપર જઈને તમે ફક્ત ડોક્ટર મનીષ પંડ્યા, ડીઆર મનીષ પંડ્યા જૈનાચાર્ય વિદ્યાલય લખશો એટલે આખું આઇકોન આવી જશે, અને એમાંથી તમારે જે વિડીયો જોઈતા હોય તમે જોઈ શકો છો. થેન્ક યુ વેરી મચ. ફાઇન, આવતીકાલે મળીશું મિત્રો.